રાજ્યમાં અકસ્માતનું પ્રમાણ વધ્યું છે. રોજે રોજ અનેક જગ્યાએ અકસ્માતો થઈ રહ્યા છે, જેમાં ઘણી વખત લોકો પોતાનો જીવ પણ ગુમાવી દેતા હોય છે. ત્યારે ખાસ કરીને સ્પીડમાં વાહન ચલાવવાના શોખીનોના વધુ અકસ્માતો થાય છે, જેને કારણે ઘણી વખત બીજી વ્યક્તિ તેનો ભોગ બની જતી હોય છે. ત્યારે સુરતમાં પણ વધુ એક વખત અકસ્માતની ઘટના સામે આવી છે. સુરતમાં આવેલ યુનિવર્સિટી રોડ નજીક ગત મોડી રાત્રે પૂર ઝડપે પસાર થતી કારનું ટાયર ફાટતા ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર પલટી મારી ગઈ હતી અને અકસ્માત સર્જાયો હતો. ઉધના મગદલ્લા રોડ પર અણુવ્રત દ્વાર નજીક બુધવારે મોડી રાત્રે પૂરપાટ ઝડપે પસાર થતી કારનું ટાયર ફાટતા ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર પલટી મારી ગઈ હતી. સદનસીબે કોઈને ઈજા જાનહાની થવા પામી ન હતી. આ ઘટનાને લઈને કારણે કુલ લોકોના ટોળા એકત્ર થયા હતા. હાલમાં આ મામલે ઉમરા પોલીસમાં કોઈ ફરિયાદ કરવામાં નથી આવી, તો મોડી રાત્રે પોલીસે ક્રેન બોલાવી કારને ત્યાંથી હટાવી રસ્તો ખુલ્લો કર્યો હતો.